કુકિંગ ક્લાસ સુમિતામાં આપનું સ્વાગત છે। મિત્રો, તમારી સાથે આજે હું મુખવાસની રેસીપી શેર કરી રહી છું। જમ્યા પછી સવાર બપોર સાંજ 1 ચમચી આ મુખવાસ ખાવાથી પાચન શક્તિ સારી રહેશે, એસિડિટી, ગેસ, અપચો જેવી પ્રોબ્લેમ દૂર થશે। આ મુખવાસ બનાવવો એકદમ સહેલો છે। તો ચાલો મિત્રો, મુખવાસ બનાવવાનું શરૂ કરીએ। મુખવાસ બનાવવા માટે 200 ગ્રામ વરિયાળી લીધી છે। વરિયાળી એસિડિટી માટે ખૂબ જ લાભદાયી છે। 50 ગ્રામ સુવા દાણા લીધા છે। આ સુવા જે ડિલિવરીમાં બહેનો માટે ખવાય છે તે જ સુવા છે। આ સુવા શિયાળાની સિઝનમાં શરદી ખાંસી માટે એકદમ ગુણકારી છે। 50 ગ્રામ જીરું લીધું છે। જીરું તમને એસિડિટી અને ગેસ માટે પણ લાભદાયી છે। અને 50 ગ્રામ અજમા લીધા છે। અજમા પણ આપણી પાચન શક્તિ એકદમ સુધારે છે। સૌપ્રથમ એક બાઉલ લઈ તેમાં વરિયાળી એડ કરીશું। વરિયાળી ભીની થાય તેટલું પાણી એડ કરવાનું। મિત્રો, અહીંયા ખાસ ધ્યાન રાખવાનું, પાણી વધી પણ ન જવું જોઈએ અને ઓછું પણ ન થવું જોઈએ। એકદમ પરફેક્ટ ભીની થાય તેટલું જ પાણી એડ કરવાનું છે। 1 ચમચી નમક એડ કરીશું, તમે ટેસ્ટ મુજબ લઈ શકો છો। ટેબલસ્પૂન હલ્દી પાવડર એડ કરીશું। બધું જ બરાબર મિક્સ કરી લઈશું। આ તડકામાં સૂકવવાની નથી, આ રીતના પલળે તેટલું પાણી એડ કરવાનું છે। આ ભીની વરિયાળી તડકામાં નથી સૂકવવાની, આમ જ 30 મિનિટ ઢાંકીને રહેવા દઈશું। થી વરિયાળી બધું જ પાણી એબ્ઝોર્વ કરી લેશે અને થોડી પોચી થઈ જશે। હવે અજમા, વરિયાળી અને સુવા ત્રણેય જુદા જુદા વાસણમાં લઈ લઈશું। સેમ વરિયાળીમાં કરી એ જ પ્રોસેસ કરવાની છે। પાણી એડ કરી દેવાનું છે। પાણી એડ કરી અને બધું મિક્સ કરી દેવાનું છે। 1/2 ટેબલ સ્પૂન હલ્દી પાવડર એડ કરીશું। આપણે વરિયાળીમાં 1 ટેબલ સ્પૂન એડ કરી છે, પણ આ બધું જ 50 ગ્રામ 1/2 ટેબલ હલ્દી પાવડર એડ કર્યો છે। 1/2 ટેબલ સ્પૂન નમક એડ કરીશું, તમે ટેસ્ટ મુજબ એડ કરવાનું છે। બધું જ બરાબર મિક્સ કરી લઈશું। આ બધું જ ઢાંકીને અડધી કલાક રાખવાનું છે। અડધી કલાક થઈ ગઈ છે તો ગેસ ઉપર એક કઢાઈ મૂકીશું, તેમાં વરિયાળી શેકી લેવાની છે। એકદમ સ્લો ફ્લેમ પર જ શેકવાની છે। જો ફાસ્ટ ગેસ ઉપર શેકીશું તો વરિયાળી દાજી જશે। મિત્રો, આ પ્રોસેસમાં થોડી વાર લાગશે પણ પરફેક્ટ શેકાશે। મિત્રો, તમે મારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી મારી ન્યૂ વિડીયોની અપડેટ સૌથી પહેલા તમને મળી રહે। ચમચો સતત ચલાવતો રહેવાનો છે। આ વરિયાળીને શેકતા તમારે 10 મિનિટ જેટલો ટાઈમ લાગશે। સ્લો ફ્લેમ પર શેકશો એટલે વરિયાળી શેકાઈ જશે, એટલે કલર ચેન્જ થઈ જશે। આ રીતના વરિયાળી શેકી લેવાની છે। વરિયાળી શેકાઈ ગઈ છે અને એક પ્લેટમાં નીકાળી દીધી છે। હવે આપણે જીરું શેકીશું। સેમ એ જ પ્રોસેસથી શેકવાનું છે। જીરું થોડું ફટાફટ શેકાઈ જશે। મિત્રો, મેં પાનના મુખવાસનો વિડીયો શેર કર્યો છે, તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ। જીરું શેકાઈને રેડી છે। હવે જે આ સુવા દાણા છે તે શેકી લઈશું। બધું જ સેમ પ્રોસેસથી અને લો ફ્લેમ પર જ શેકવાનું છે। અજમા પણ શેકાઈ ગયા છે। બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ લીધા છે, તેનું મેજરમેન્ટ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ। એક બાઉલ લઈશું, તેમાં વરિયાળી એડ કરીશું, જીરું એડ કરીશું, સુવા દાણા એડ કરીશું, અજમા એડ કરીશું, બધું જ બરાબર મિક્સ કરી દઈશું। 50 ગ્રામ ધાણા દાળ એડ કરીશું। મિત્રો, તમે તલ પણ એડ કરી શકો છો, મેં સ્કીપ કર્યા છે। તો મિત્રો, આ મુખવાસ એકદમ તમારી પાચન શક્તિ સુધારે છે। તો મિત્રો, તમે જરૂરથી ટ્રાય કરજો, તમારા મિત્રોને શેર કરજો। મારી રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો। બાય મિત્રો।